A very good morning, students. Today we are going to learn the sums of future value of an annuity. Previous session में आपने future value of a single amount learn करेलु हतु. Now we are going to study the annuity. Annuity नो meaning में तमने previous to previous session में clear करेलो जतो. Again I am going to repeat. एन्युइटी एटले इक्वल अमाउंट ऑफ इंस्टॉलमेंट दैट एन इन्वेस्टर इज गोइंग टू पे. जारे तमे बैंकनू इंटरेस्ट बैंकनी लोन ने तमे पे करो छो अथवा रिकरिंग अकाउंट में तमे जारे इन्वेस्टमेंट करो छो त्यारे ईच एंड एवरी मंथ यू आर पेइंग एन इक्वल अमाउंट एंड दैट अमाउंट इज नोन एज एन्युइटी. पहले आपणे फॉर्म्यूला उपर फोकस करिए. सो द फॉर्म्यूला इज इक्वल टू पी इन अ ब्रैकेट 1 प्लस आर रेस टू एन माइनस 1 अपॉन आर. सो दिस इज द सिंपलेस्ट फॉर्म्यूला ऑफ एन्युइटी वेर ए इज इक्वल टू फ्यूचर अमाउंट, पी इज इक्वल टू प्रेजेंट वैल्यू that you are going to invest, R terms for the rate of interest, and N stands for number of years. So hope you are clear about the formula. Example start kari aapde. The first example I am reading it. Ram has recurring bank account in which he pays rupees 15,000 per annum. Recurring bank account आपेलू ज छे. Recurring एटले एवं bank account के जेमा each and every month और each and every year तमें एक particular amount ने pay करो छो. So recurring छे means automatically this is the sum of annuity on which the bank pays interest at 10% per annum. So here the rate of interest is also given compounded annually. Compounded પણ આપેલું છે એટલે તમે જ્યારે પણ આવી ટાઈપના એક્ઝામ્પલ્સ કરો ત્યારે આવા બધા કી વર્ડ્સ ઉપર અન્ડરલાઈન કરવી પડશે. Now calculate the amount that he will gets at the end of 8 years. હવે આ સમમાં એન્યુઇટી નું ડિરેક્ટલી આપેલું નથી કે this is the sum of એન્યુઇટી એવું આપેલું નથી પણ રિકરિંગ બેંક અકાઉન્ટ આ વર્ડ ઉપરથી આપણે એવું સમજવાનું છે that this is the sum for એન્યુઇટી. હવે પહેલાં આપણે લખી નાખશું P ઇઝ ઇક્વલ ટુ 15,000, R ઇઝ ઇક્વલ ટુ 10% એન્ડ N દેટ ઇઝ 8 યર્સ. નાવ ઇન અ ફોર્મ્યુલા ઇઝ A ઇઝ ઇક્વલ ટુ P ઇન અ બ્રેકેટ 1 પ્લસ R રેઝ ટુ N માઇનસ 1 અપોન R. ફોર્મ્યુલા જેટલી તમે જલ્દી યાદ રાખશો એટલા સમ્સ તમે ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકશો. Now P that is 15,000 in a bracket 1 plus 10%. હવે અહીંયા ડિરેક્ટલી આપણે R upon 100 નથી લેતા કારણ કે ફોર્મ્યુલા આપણી વધારે લેન્ધી થઈ જશે પણ અહીંયા આપણે પર્સન્ટેજની સાઇનને રિમૂવ કરીએ એટલે ઓટોમેટિકલી થઈ જશે 10/100. સો ઇટ ઇઝ 0.1. સો આરમાં આપણે ડિરેક્ટલી પર્સન્ટેજની સાઇનને રિમૂવ કરીએ છીએ એટલે 1 પ્લસ 0.1 રેઝ ટુ 8. આપણે 8 યર્સ માટે રિકરિંગ અકાઉન્ટ ઓપન કરાવ્યું છે. સો રેઝ ટુ 8 માઇનસ 1 અપોન 0.1. સો 15,000 ઇન અ બ્રેકેટ 1 પ્લસ 0.1 દેટ ઇઝ 1.1 રેઝ ટુ 8 માઇનસ 1 અપોન 0.1. હવે આપણે કેલ્ક્યુલેટ કરીએ 0.1 દેટ ઇઝ 4 8 યર્સ.
1.1 into 1.1. So this is for second year. Now third, fourth, fifth, sixth, seventh and eighth. So the answer is 2.14358. પણ આપણે પોઈન્ટ પછીના ચાર ડિજિટને કન્સિડર કરશું. સો 2.1436. સો હિયર ધ અમાઉન્ટ ઇઝ 2.1436 - 1 upon 0.1. સો નેક્સ્ટ સ્ટેપ દેટ ઇઝ 15,000 ઇન અ બ્રેકેટ 1. હવે આ માઇનસ થશે તો 1.1436 upon 0.1. So 15,000 in a bracket 11.436. હવે આપણે મલ્ટીપ્લાય કરીએ 15,000 ઇન્ટુ 11.436. The answer is 1,71,540. So this is the answer. In short, તમે 15,000 every year, it is given per annum. That is every year તમે recurring account માં ઇન્વેસ્ટ કરો છો એટ ધ રેટ ઓફ 10% અને ફોર 8 years, એટલે વિથ ઇન્ટરેસ્ટ યુ આર ગેટિંગ 1,71,540. સો ધીસ ઇઝ આર ફર્સ્ટ સમ. હવે જે સમ કરાવું છું એ થોડોક ડિફરન્ટ ટાઈપનો છે, બિકોઝ આ સમમાં આપણે 6 મંથના ઇન્ટરેસ્ટ અને એવી રીતે કેલ્ક્યુલેટ કરવાનું છે. પહેલાં રીડ કરું છું પછી એક્સપ્લેન કરું છું. અ પર્સન ઇન્વેસ્ટેડ ₹4,000 એવરી 6 મંથ એટ 12% ઇન્ટરેસ્ટ ફોર ધ પીરિયડ ઓફ 10 યર્સ. ઇન્ટરેસ્ટ ગેટ કમ્પાઉન્ડેડ હાફ યરલી. વોટ અમાઉન્ટ વિલ ધ પર્સન ગેટ એટ ધ એન્ડ ઓફ 10 યર્સ? કોઈ એક પર્સન છે એ 4,000ની અમાઉન્ટ એવરી 6 મંથે ઇન્વેસ્ટ કરે છે એટ ધ રેટ ઓફ 12% પર એનમ. આ જે રેટ આપેલો છે એ તમને યરલી રેટ આપેલો છે, બટ તમે ક્યારે ઇન્વેસ્ટ કરો છો? એવરી 6 મંથમાં. અને કેટલા વર્ષ માટે ઇન્વેસ્ટ કરો છો? સો દેટ ઇઝ ફોર 10 યર્સ. સો નાવ વી આર ગોઈંગ ટુ ગેટ ધ આન્સર ઓફ આર ક્વેશ્ચન. જ્યારે પણ હાફ યરલી કે ક્વાર્ટરલી એવી રીતે એક્ઝામ્પલમાં આપેલું હોય ત્યારે બે વસ્તુ ચેન્જ થશે. The first thing, that is rate of interest, and the second thing, that is number of years. અહીંયા જે તમને 12% આપેલા છે એ યરલી આપેલા છે. તમે એવરી 6 મંથે ઇન્વેસ્ટ કરો છો એટલે તમારું જે રેટ હશે દેટ વિલ બી ડિવાઇડેડ બાય 2. એવરી 6 મંથ એટલે યરના 12 મંથ હોય તો રેટ છે 12%, એ એક વર્ષનો છે. પણ હવે તમને મળશે વર્ષમાં 2 વખત, એટલે જે રેટ છે એને તમે ડિવાઈડ કરો છો બાય 2. દેન આફ્ટર જે એન છે ટાઈમ પીરિયડ, એન તમને અહીંયા આપેલો છે 10 યર્સ. તમે 10 વર્ષ સુધી પે કરો છો, પણ જે તમે 10 વર્ષ સુધી પે કરો છો ને એ એવરી 6 મંથ પે કરો છો, એટલે તમે
एक वर्ष में बे वक्त पे करो छो, तो तमे 10 years में कितनी बार पे करो? सो 2 × 10 दैट इज 20। જ્યારે પણ હાફ યરલી ક્વાર્ટરલી ક્વાર્ટરલી વાળો જે સમ છે આના પછી આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ, પણ અત્યારે હાફ યરલી ઉપર ફોકસ કરીએ। જ્યારે હાફ યરલી આપેલું હશે ત્યારે રેટ દેટ ઇઝ ડિવાઈડેડ બાય 2 એન્ડ ધ નંબર ઓફ યર ઇઝ મલ્ટીપ્લાય બાય 2। આ બે વસ્તુ યાદ રાખશો એટલે સમ ઇઝીલી કેલ્ક્યુલેટ થઈ જશે। અહીંયા આપેલું જ છે પી ઇઝ ઇક્વલ ટુ 4000, R that is 12%, but it is for the half yearly। एक वर्ष में 12% मळे छे, जो 12 months ना 12% तो 6 months ना केटला, सो हाउ मच फॉर द 6 months? सो 12 × 6 / 12 એટલે જે તમારું ઇન્ટરેસ્ટ છે એ ડિરેક્ટલી હાફ થઈ જશે, દેટ ઇઝ ડિરેક્ટલી કટ થઈ જશે ફોર ધ 6। નાવ n ઇઝ ઇક્વલ ટુ 10, બટ ધ ઇન્ટરેસ્ટ ઇઝ કેલ્ક્યુલેટેડ ટ્વાઇસ ઇન અ યર, સો ધ યર ઇઝ n ઇઝ ઇક્વલ ટુ 20, n 10 × 2। બે જ વસ્તુ યાદ રાખશું, રેટને ડિવાઈડ કરશું 2 થી અને નંબર્સને 2 થી મલ્ટીપ્લાય કરશું। સમ કેલ્ક્યુલેટ કરીએ, ધ ફોર્મ્યુલા ઇઝ ધેર એ ઇઝ ઇક્વલ ટુ પી ઇન અ બ્રેકેટ 1 + r raised to n - 1/r, સો 4000 ઇન અ બ્રેકેટ 1 + 0.06 raised to 20 - 1/0.06, 4000 ઇન અ બ્રેકેટ 1.06 raised to 20 - 1/0.06, 4000 ઇન અ બ્રેકેટ, હવે 1.06 છે એના 20 years આપણે કેલ્ક્યુલેટ કરવાના છે। So this is for the second year। Now 3rd, 4th, 5th, 6th, 7th, 8th, 9th, 10th, 11th, 12th, 13th, 14th, 15th, 16th, 17th, 18th, 19th, and 20। So the answer is 3.2071। So here it is 3.2071 -1। અગેન આઈ એમ રિપીટિંગ માય સેલ્ફ કે જે પોઈન્ટ છે પોઈન્ટ પછીના 4 digits આપણે કન્સિડર કરશું। 4000 2.2071 / 0.06, સો 4000 × 2.2071 / 0.06, સો ધ આન્સર ઇઝ 36.785। હિયર ઇટ ઇઝ 36.7856 × 4000, સો ધ આન્સર ઇઝ 1,47,142। એટલે હવે આઈ થિંક ક્લિયર હશે કે હાફ યરલી આપશે તો તમે રેટ અને નંબરમાં કેવી રીતે તમે ચેન્જ કરશો। ઓકે, હવે હોમવર્કનો સમ છે તો લખી નાખો, હું અહીંયા જે એક્ઝામ્પલ છે એ રીડ કરું છું। ક્વેશ્ચન નંબર 1, ઇફ અ પર્સન ડિપોઝિટ્સ ₹10,000 એવરી 6 months ફોર 15 years એટ 8% કમ્પાઉન્ડેડ સેમી એન્યુઅલી,
So this is the sum of annuity, because here it is given that 10,000 every 6 months. So you are going to calculate it. અત્યારે જે આપણે સમ કર્યો સેમ એવો જ છે. Now the next one. Arav has recurring bank account in which he pays rupees 50,000 per annum, on which the bank pays interest at 12% per annum, compounded annually. Calculate the amount that he will get at the end of 5th year. So 50,000 invest kare chhe every year for 5 years and the rate of interest is 12%. So this is the sum for your homework. આ બે સમ છે તમારા હોમવર્કના છે, જે અમે નેક્સ્ટ વિડીયો અપલોડ કરીશ, ઇન વિચ વી આર ગોઈંગ ટુ હેવ ધ સમ્સ ઇન વિચ વી આર કેલ્ક્યુલેટિંગ એન્યુઅલી, સેમી એન્યુઅલી એન્ડ ક્વાર્ટરલી. સો અપ ટુ ધીસ યુ આર ગોઈંગ ટુ ડુ ધ હોમવર્ક ઓફ ફોર ધીસ ટુ સમ્સ. થેન્ક યુ.